હેલો એવરીવન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ વેલકમ ટુ અવર ન્યુ બ્લોગ. તો અત્યારે તો 11:30 થઈ ગયા અને બધા રેડી થાય છે. ફઈના ઘરે જવાનું છે તો અને પૂજા રેડી થઈને આટા મારે અને એના રેડી થાય છે હજી. અને 12 છોકરા બધા મોબાઈલ જોવે છે. રિયાન પ્રકાશે રેડી થઈને બેસી ગયા અને બા તો રસોઈ બનાવવા માંડ્યા. બાને દાદા ઘરે રહેવાના. બાએ શાક બનાવવા મૂકી દીધું. તો આવું ચાલે છે. અને અત્યારે હવે બધા રેડી થઈ જાય એટલે જાશું હવે ફઈના ઘરે ટીંબડી, પછી કન્ટિન્યુ કરીએ અહીંયા જઈને. તો ગાઈસ હવે ફઈના ઘરે પહોંચી ગયા અને કોઈ નહીં, હું છું. આ તો ઉતારી લે બધું. હા બધા બેઠા છે. આ મારા ફઈ છે, એનું ઘર છે. આપણને બધા બેઠા છે. ફઈ ને કાકી બધા બધા બેઠા છે. નાનો એવો પ્રસંગ છે તો બધા ભેગા થયા છે. દુકાન જાવ દુકાન બધા જમીને મીટિંગ જમાવીને બેસી ગયા. અડધા મારા ફઈ, મારા પપ્પાના ફઈ ને કાકીઓ બધા તો બધા બેસી ગયા, વાતું ના ગપાટા કરે છે બધા. તો ગાઈસ હવે 4 વાગી ગયા ને હવે પાછા કાલાવાડ જવા માટે નીકળી ગયા. આવજો. દાડો ને બધું લઈ લીધું. બાય બાય. રિયાન બાય બાય એમ કે હે જો રવિ મામા. બાય બાય કહી દે બધાને. બાય બાય ને મામા કે બાય મે કે તો મામા બાય બાય. જો ઉપર નાની રહ્યા છે, નાની રહ્યા, નાની ને કહી દે બાય બાય. કહી દે. દેખાતા નથી પપ્પા. ઊંચું રાખો છે. નથી નડતું તું મને. મણી મંદિર નો લેતી હતી. ગાઈસ 6:15 થઈ ગયા ને હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા. અને ઘરે આવીને મમ્મી તો અહીંયા રોટલાઈ બનાવવા માંડ્યા. અત્યારમાં વરસાદના વહેલા વહેલા અને વિયાન ને પપ્પા ને બહાર ઊભા છે.
અને તો આવીને સીધા આપણે વાડામાં આવી ગયા અને અહીંયા દવા છાંટે છે. દવા છાંટવા વાળા ભાઈ આવ્યા છે. વરસાદનો વાળો એકદમ લીલો છમ જેવો થઈ ગયો. પપ્પા વાડામાં આવી ગયા. દવાની બહુ સ્મેલ આવે છે તો કે ગાઈસ મમ્મીએ રોટલા કરી નાખ્યા હતા અને અહીંયા આપણે સેવનું શાક બનાવી નાખ્યું. ખાટું દહીંવાળું. તમે બનાવતા હોય તો કોમેન્ટ કરજો અને ન બનાવતા હોય તો કહેજો, રેસીપી શેર કરશું આપણે. અને અહીંયા પૂજા ચા બનાવે છે અને અહીંયા ભાવેશભાઈ ઉભા ચા પીવાની રાહ જોઈને ઊભો અને નહીં બેઠા હે. વીરાભાઈ આવ્યા હતા ડેલો હમો કરવા. ડેલો બંધ થતો નહોતો ઓલો આમેનો, એટલે કાંઈક રિપેર કર્યો વીરાભાઈ. અને અહીંયા બેઠા હે વિયાન ને પપ્પા ને વીરાભાઈ ને બધા. વિયાન ને કુરકુરિયા ખાય છે. એવું બધું હાલે છે અત્યારે. તો ગાઈસ હવે જમીને ફ્રી થઈ ગયા અને મમ્મી ને પપ્પા ને મામાની આવ્યા છે તો બહાર બેઠા છે બધા. અને આપણે હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરીએ. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગ સાથે.